હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દહીં તિખારી। 500 ગ્રામ દહીં લીધું છે, એને હવે આપણે ફેટી લઈશું। હવે એક પેનમાં ઘી લીધું છે। ઘી ગરમ થાય એટલે જીરું તતરે એટલે હિંગ, ઝીણા કટ કરેલા લીલા મરચાં, ઝીણું કટ કરેલું લીલું લસણ, બધું બરાબર સાતરી લઈશું। હવે મેથીની ભાજી એને વ્યવસ્થિત રીતે કૂક કરીશું। એનું પાણી બળે ત્યાં સુધી તેને કૂક કરીશું। હવે ઝીણી કટ કરેલી લીલી ડુંગળી એને પણ એનું પાણી બળે ત્યાં સુધી કૂક કરીશું। હવે કેપ્સિકમ ઝીણા કટ કરેલા એની કચાશ દૂર થાય ત્યાં સુધી કૂક કરીશું। હવે તેમાં લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું। હવે જે આપણે દહીં બોલાવેલું એ દહીં એડ કરીશું। હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને દહીંને મિક્સ કરી લઈશું। આ તિખારી મારા ઘરમાં જે પ્રમાણે બનાવાય છે એ રેસીપી મેં શેર કરી છે। આવી રીતે બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે તિખારી તૈયાર થઈ ગઈ છે અને ઘી બધું છૂટું પડી ગયું છે। હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી દઈશું તો તૈયાર છે દહીં તિખારી। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો।